આજનો આ દિવસ મારી માટે અમૂલ્ય છે. આ દિવસે આ પ્રસંગે ઉપસ્થિત કોલેજના ટ્રસ્ટી શ્રી નાનુભાઈ શાહ સાહેબ, મારા પ્રિય અને સ્વજન જેવા નાનુ કાકા, સતત મારી આસપાસ ચોપાસ વિતર જે રહ્યા છે એવા મુરબ્બી છગનભાઈ, આ કોલેજના કાર્યકારી આચાર્ય વંદનાબેન, મારા પરિવારજનો અને વાલા અધ્યાપક મિત્રો અને વહીવટી સ્ટાફના મિત્રો, જોગાનુજોગ આ કોલેજને 50 વર્ષ અને 5 દિવસ ઉપર થયા છે. આ કોલેજ આરંભાઈ 13/6/69 ના દિવસે અને આજે 18/6/19 અડધી સદી વટાવી ગયેલી કોલેજના આચાર્ય પદે હોવું, 5244 વિદ્યાર્થીઓની આ કોલેજ અને લગભગ 1 લક્ઝરી ભરાય એટલો મોટો બોર્ડ સ્ટાફ, પણ મને ક્યારેય ભારણ લાગ્યું નથી. આ વહીવટનો બોજ પણ રહ્યો નથી. મારે આ ક્ષણે પહેલી વંદના કરવી છે પરમ કૃપાળુ પરમેશ્વરને, કે જેના થકી હું અહીંયા સુધી પહોંચી શક્યો. એવી ભગવત ચેતનાએ કોઈ ઉર્જા આપી અને ઉર્જાને બળે હું અહીંયા સુધી પહોંચું છું. અને બીજી વંદના કરવી છે મા શારદાને, કે જેને જ્ઞાનથી પવિત્ર આ જગતમાં કશું નથી. पानी से पतला कौन है, कौन भूमि से बाहरी, पानी से पतला ज्ञान है, पाप भूमि से बाहरी. पाણીથી પણ પાતળું અને ઈશ્વરની પણ પેલે પાર લઈ જનારા જ્ઞાનની જે સાધના કરનારા અક્ષરના આરાધકો છે, એ આરાધકોની હરોળમાં મને મૂકી આપ્યો. એવી આ મા શારદાએ કોઈ આ મને વાણી કે વરદાન આપ્યું, એ બદલ હું માં સરસ્વતીને ચરણોમાં મારું મસ્તક નમાવું છું. અને ત્રીજી વંદના મારે આ ક્ષણે કરવી છે મારા ગુરુજનોની, કે કેટલા ગુરુઓએ મારું ઘડતર કર્યું છે. કે તમામ ગુરુઓ જો દિવંગત હોય તો અમને મોક્ષ પ્રાપ્ત થાય, જો હાથ હોય તો એમનું શ્રેય થાય, એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને વિશેષમાં મારે યાદ કરવા છે કનુભાઈ જાની સાહેબને. અતિવાસ્તવ વર્ગના ઉચ્ચ અભ્યાસ અંતે હું તો નીકળેલો, પણ મારામાં શું એમને જોયું કે મને એક નવી દિશા ખોલી આપી કે આ પણ એક દુનિયા છે તું જો. અને મારો એ વિષય પીએચડીનો વિષય સરિયાલિઝમ એને ખસેડીને લોક સાહિત્યમાં તું કામ કર, એવી એક દિશા નિર્દેશ આપ્યો. અને પછી તો મારા માટે નવું વિશ્વ ખુલી ગયું. અને એ વિશ્વમાં હું એવો તો ઊંડો ઉતર્યો કે મારા સુખના પ્રસંગે, મારા દુઃખના પ્રસંગે આ વિષયે જ મને પોષણ આપ્યું છે, આ વિષયે જ મને બળ આપ્યું છે. પહેલી નજરે મારું વિધાન તમને નહીં સમજાય, પણ આ હકીકત છે. તો આવા ગુરુ મળવા એ પણ સદભાગ્ય છે. 6 મહિના સુધી હું એમના ઘેર રહીને પીએચડીના સંશોધન કાર્ય માટે રત રહ્યો. એમને મારું ભણતર કર્યું, એમને હું વંદન કરું છું. અને રહી વાત એક ઘટના એવી બની અને
મને આ નવતર દિશા તો પ્રાપ્ત થઈ. પણ 19મી ડિસેમ્બર 1975 ને શુક્રવારના દિવસે ભરોડી 4 વાગે હું મારા ઘેરથી મારા સર્ટિફિકેટ એક પ્લાસ્ટિકની થેલીમાં લઈને નીકળ્યો. ત્યારે મારી માતાએ યાદ છે એક ટોપરાની કાચલી આપેલી અને ગોળનું દડકું આપેલું કે જ્યાં મારે જવાનું હતું, મારી નવી નોકરીનું સ્થળ શોધવાનું હતું. સ્થળ પણ જોયેલું નહીં. અમદાવાદમાં મને લાગે છે મેલમાં બેસીને, દિલ્હી મેલમાં બેસીને સિદ્ધપુર સ્ટેશને ઉતર્યો. લગભગ 9:15 વાગે તપાસ કરતા ગામ મળ્યું. ગામમાં હાજર થયો અને એમને એક મને સરનામું આપ્યું કે હેમી માસી કરીને એમના બેનપણી હતા, તો એના ઘેર જજે. હું ગયેલો અને પછી તો ત્યારથી મારી યાત્રા આરંભ થઈ. મારા જીવનની યાત્રાનો પહેલો દિવસ અને આ છેલ્લો દિવસ. 44 વર્ષ આ શિક્ષણ સાથે મેં ગાળ્યા છે. શિક્ષણે મને ઘણું બધું આપ્યું છે. મારા શારદાના અસીમ વરદાન થકી હું આજે ઉજળો છું. મારો પરિવાર પણ આ શારદાના વરદાનને કારણે જ ઉજળો છે એમ હું માનું છું. અર્થ પણ આપ્યું, શ્રેય પણ આપ્યો, ગતિ પણ આપી અને મતિ પણ આપી. તો એક પવિત્ર વ્યવસાયમાં આવવું જ એક અદ્ભુત હતું. આમ તો હું અમદાવાદના કાલુપુર સ્ટેશનમાં બિલ્લા પેલા કોકા કોલાના બધા વીણતો, પેલા સિગરેટના ખોખાઓને પણ હું ભેગા કરતો. અને મક્તુપુરના હાઈવે ઉપરથી તમે જે પસાર થાઓ છો એ હાઈવે ઉપર જ એક વગદાનું ઝાડ હતું. એના નીચે એક પથ્થર ઉપર બેસવું અને ભેંસો મારી ચરતી હોય, ચોપડી લઈને બેસવું. ક્યારેક આવતા જતા શિક્ષકો ભેંસોને નેરિયામાં પણ હડસેલી મૂકે. તો ત્યાં આ બધી યાત્રામાંથી પસાર થતા અહીંયા સુધી પહોંચ્યો. એ જ મારે માટે એક અદ્ભુત અને અવિસ્મરણીય કહી શકાય એવો આ પ્રસંગ છે. મારા વિશે મને સ્નેહ આપ્યો, પ્રેમ આપ્યો. આ કોલેજે આપ્યો, અનેક કોલેજોએ આપ્યો પ્રેમ. પણ મિત્રો, તમે જ્યારે આ વ્યવસાયમાં આવ્યા છો ત્યારે મને લાગે હમણાં જે છેલ્લા દિવસે 14મી જૂનના દિવસે હું જતો હતો અને મારી ગાડીમાં જ રમેશભાઈએ મને પૂછ્યું કે સાહેબ તમે આટલા વર્ષ આ શિક્ષણનું કામ કર્યું, તમારો અનુભવ કેવો રહ્યો? આવું એમને પૂછ્યું. તો શિક્ષણમાં કેન્દ્ર સ્થાને વિદ્યાર્થી છે, એ હૃદય છે. આ કોલેજનું કે બીજી કોઈ કોલેજ, વિદ્યાર્થી એ હૃદય છે અને ધબકારા છે. જ્યારે અધ્યાપક છે મગજ છે. આ જે બેઠા અધ્યાપકો એ બ્રેન છે. અને આ બ્રેન ને ડિફાઇન કોણ કરે છે? તો ગ્રંથાલય કરે છે. અધ્યાપકોનું કર્તવ્ય નવું જ્ઞાન ઉત્પન્ન કરવું, એનું વિતરણ કરવું અને એનું વિસ્તરણ કરવું એ અધ્યાપકનું પરમ કર્તવ્ય છે. અને સાચો અધ્યાપક એના વિષયને ચાહતો હોય અને એના વિદ્યાર્થીને ચાહતો હોય, એ સાચો અધ્યાપક છે. કે મને મારા ગુરુજને ચાહ્યો, એમના ઘેર રાખ્યો, ભણાવ્યો, એક દીક્ષા આપી, મારી ફી ભરી, હું અહીંયા સુધી પહોંચ્યો. તો આ અને મેં જે કંઈ કર્યું એ તમારી સામે મોજૂદ છે. અને આ હજુ આટલું બીજું થાય એટલું મારી પાસે છે. અને મારા જીવનનું પરમ કર્તવ્ય, મારા આ જે રિસર્ચના પુસ્તકો છે, તમને જે કાંઈ પ્રાપ્ત થયું બીજાને આપવા માટે છે. અને જો આ રીતે જો તમે આપશો, તમારી પાસે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કંઈ છે જો તમે સમાજને આપશો, તો રાષ્ટ્ર આપોઆપે થઈ જશે. આ રાષ્ટ્રને બેઠું કરવાની જરૂર નથી. એક
કોઈ સંઘની વિચારધારામાં જવાની જરૂર નથી. તમારું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અર્પણ કરો તો તમે અને તમારું કુટુંબ પણ આભાર કરશે, તમે પણ આભાર કરશો. તો રમેશભાઈએ જે પૂછેલું એની વાત કરાવો. તો વિદ્યાર્થી એ હૃદય વિદ્યાર્થી હંમેશા લાગણીથી જોજો, ગુરુજનો પ્રત્યે અનુભવ. તમે બોલો એ ભ્રમનો ભાગ છે, તમે ખોટું શીખવાડો તો પણ એ ખોટા રસ્તે છે. તો આપણે રિફાઇન થવું, ગ્રંથાલયમાં જઈને આપણા જ્ઞાનને ઉટકવું, ચકચકિત કરવું, એને સંવર્ધિત કરવું, એને માજી નાખવું, અને માજેલું જ જ્ઞાન વિદ્યાર્થીને જો આપશો તો તમારું પણ તેજ વધશે અને વિદ્યાર્થીને સમાજનું પણ તેજ વધશે. એટલે આ જે ગ્રંથાલય છે તે વિશાળ છે, અને અહીંયા જે બેઠેલું આ મેનેજમેન્ટ છે ત્યાં કોલેજને ચલાવતી આપવાનું છે. અને કોલેજમાં આચાર્ય તો માત્ર ચહેરો છે. હું જે સમજુ છું, મારા આટલા વર્ષમાં મેં 3 વર્ષ 3 કોલેજોના આચાર્ય પર હું રહ્યો, 3 કોલેજમાં અધ્યાપક તરીકે રહ્યો, અને એમાંથી જે મને નવનીત લાગ્યું એ હું તમારી સામે મૂકું છું. કોલેજમાં કેન્દ્ર સ્થાને તો અધ્યાપક જ છે, તમારા થકી જ આ કોલેજ છે, અધ્યાપકો થકી જ. ભલે હૃદય વિદ્યાર્થી તમે જો કંઈ તમારું આ બ્રેન સારું છે તો જ આ બધું થતું રહેશે, અન્યથા તો પછી જોઈએ જ છે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો કેવી ચાલે છે. તો મિત્રો, આ કોલેજને આગળ ધપાવવાની જવાબદારી તમારી છે. જૂનું જાય અને નવું આવે. મારા જેવા કેટલા આચાર્યો કોલેજમાંથી ગયા, અરુણભાઈથી શરૂ કરેલી યાત્રા આ અમૃત પટેલ સુધી આવીને ઉભી. તો આમાં તો કેટલાય આવશે ને કેટલાય અહીંથી જશે. તમારા જેવા કેટલાય અધ્યાપકો અહીંયા આવશે અને કેટલાય અધ્યાપકો પણ ટકશે તમે આપેલું જ્ઞાન. સમુદ્ર હોય અને એમાંથી એક બુંદ ઉપર આવે અને મલકે અને પાછી તો મળી જશે સમુદ્રમાં. રામ પણ ગયા અને કૃષ્ણ પણ ગયા. ભગવત ચેતનાઓ ઉઠી, માનવ દેહે આવેલી આપણી ભગવત ચેતનાઓ જે એક અદ્ભુત શક્તિઓ ધારણ કરેલી. તો આપણું તો શું ગજું, પણ આપણું ગજું માત્ર નવું જ્ઞાનમાં ઉમેરણ કરવું. દીવાથી દીવો પેટાવવો. દીવા તો છે ને વિદ્યાર્થીઓ, હવે દીવા તો છે પ્રગટેલા છે, પણ એને પેટાવવાના છે. સાબા વાક્ય બહુ અઘરી વસ્તુ છે સમજવું. એનામાં નવું જ્ઞાન, એમાં નવો પ્રકાશ ઉમેરવાનું કામ. તો આપણા તો જેમ અનેક આવતા જતા રહેશે. જો તક્ષશિલા પણ ગઈ, વલ્લભી પણ ગઈ, નાલંદા પણ ગઈ, કેવી કેવી મહાન યુનિવર્સિટીઓ વિશ્વને કંઈક આપનારી. હુએન ચીનથી આ ભારતની આપણે વિદ્યાર્થીઓનો જવાબ આવે. તો નામ એનું નાશ, પંખો પણ નાશ પામવાનો, આ ચાદરો પણ નાશ પામવાની. આ માઈ સર્જન, પાલન પોષણ અને વિનાશ આપણા દેવો પણ એ જ કહે છે. બ્રહ્મા સર્જનના દેવ છે, વિષ્ણુ પાલન પોષણના દેવ છે, અને તાંડવ શંકર એ સંહારનો છે. તો આ તો સૃષ્ટિનો ક્રમ છે. સર્જન, પાલન પોષણ અને વિનાશ. પણ એ જ વસ્તુ ટકશે કે જેનું પાલન પોષણ સારું થશે. તમે જો આ સંસ્થાને સારી રીતે પાલન પોષણ કરશો તો આ સંસ્થા અચૂક ટકશે. અને મને પૂરી શ્રદ્ધા છે કે આ સંસ્થા એક અદ્ભુત પરિસર બની રહેશે. અને એ પણ તમારા થકી મને એવું દેખાઈ રહેશે. બનાસ, પર્ણસા નદી કે પર્ણોનો નાશ કરનારી, બનાસ બંસા વનનો નાશ કરનારી. જો વનનો નાશ કરનારી, પર્ણોનો નાશ કરનારી, એના તટે આવેલો આશ્રમ જ્ઞાન થકી સાથે ટકવાનો છે એ મને દેખાઈ રહ્યું છે. તમારા બધાના પાલન પોષણ થકીને તમારું કર્તવ્ય છે હવે કે આનું સારું પાલન પોષણ કરવું. હવે મિત્રો, આમ તો કોલેજના આચાર્ય પદે આપવું ને બહુ આવવા જેવું નથી. મને ઘણા બધા મિત્રો પૂછે કે આચાર્ય થાવ,
લોકો થવું હોય તો થા, પણ નહીં ધોઈને વધેરાવા આવવા જેવું છે. બકરાને નવડાવી ધોવડાવીને વધેરવા લાવવા જેવું છે. તારામાં જો દૈવત હોય તારા વિષયનું, તો તું અધ્યાપક થઈ શકે છે. કોઈ કાળે મારાથી એક ભૂલ થઈ ગઈ, કોલેજના આચાર્ય પદે આવવાની, પછી તો પાછા જવાનું નથી. જો પાછા જવાનું હોય તો માનું કે આ આખી યુનિવર્સિટીમાં 90% તો અધ્યાપકમાં પ્રિન્સિપાલો જતા રહે, એટલી એમની નિંદા છે. અંબાજીમાં અમારા પ્રિન્સિપલ એસોસિએશનનો સેમિનાર, અને મને કહ્યું તમે આભાર નીતિ કરો, મને રહેવા દો, તમે બધા